હલો હલો. દે તા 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 દે તા સે હાર્મોનિયમ આપજો. હું ને સૌમિલ એક ગીત ગાઈએ છીએ. એ બે ગીત જોડમાં ગાઈએ તો મજા આવે એવા અમે ચર્ચાના અંતે એ તારણ પર આવ્યા છે કે આ બે ગાઈએ. હું ગાઉં છું એ સુખનું સરનામું આપો. સુખનું સરનામું આપો. થોડું તેજસભાઈનું બી કામ કરી લો. ઓક્સિમોરોન ફિગર ઓફ સ્પીચ છે અંગ્રેજીમાં, કે એમાં પાસે રહેલા બે શબ્દો એકબીજા તરફ વિરોધાભાસ ઉત્પન્ન કરતા હોય. સુખનું સરનામું એ ઓક્સિમોરોન છે, કારણ કે જ્યાં સુખ છે એનું સરનામું વિશ્વમાં બહાર તો છે જ નહીં ક્યાંય. અને જે સરનામું આપણે માનીને દોડીએ છીએ ત્યાં સુખ નથી. એટલે હેપીલી મેરિડ જેમ ઓક્સિમોરોન કહેવાય, એમાં સુખનું સરનામું હોય ઓક્સિમોરોન છે. 1 2 3 start. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો. સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. જીવનના કોઈ એક પાના પર એનો નકશો છાપો. સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. સૌથી પહેલા એ સમજાવો ક્યાંથી નીકળવાનું, કઈ તરફ આગળ વધવાનું, એ ક્યાં ક્યાં વળવાનું. એના ઘરનો રંગ કયો છે, ક્યાં છે એનો છાપો. સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો, સુખનું સરનામું આપો. ચરણ લઈને દોડ, સાથે રાખું ખુલ્લી આંખો.
મારું છલાંગ કહો કેટલું દૂર કેટલા ગાઉં જોજન પલાંગ કહો કેટલું દૂર ડગમાડું કે મારું છલાંગ કહો કેટલું દૂર મન અને મૃગ જળ વચ્ચેનું અંતર કોઈ માપો સુખનું સરનામું આપો સુખનું સરનામું આપો સુખનું સરનામું આપો જીવનના કોઈ એક પાના પરેનો નકશો છાપો સુખનું સરનામું આપો સુખનું સરનામું આપો સુખનું સરનામું આપો સુખનું સરનામું આપો. શ્યામલે આ ગીત લખ્યું પછી અમારે સ્વર સેતુમાં એક આખો પ્રોગ્રામ કરવાનું થયું. અમારા મુંબઈના એક ફેન છે, એમણે કહ્યું કે તમે આવો એક આખો શો કરો. હવે 3-4 ગીત હતા સુખના, એટલે આ કેવું હતું કે બટન હતું ને પછી કોટ સીવડાવવાનો હતો. પણ પછી એક ચેલેન્જ લીધી, થોડા રહીશે, થોડા શ્યામલે, તુષારભાઈએ નવા ગીત. સ્વર સેતુની મજા જ આ રહી છે કે બાને અમે નવું કમ્પોઝ કરી શકીએ, લખી શકીએ. તો પછી શ્યામલે જ આ એક બીજું ગીત લખ્યું કે એમાં સુખ ક્યાં ક્યાં છે એની એક સંભાવના છે. આમ જોઈએ ને તો સુખ ઘણી બધી જગ્યાએ છે. આજે પણ સુખ છે. નરેશભાઈને યાદ કરીને આપણે બધા કુટુંબીજનો આજે જે ભેગા મળ્યા છે, જ્ઞાતિજનો, એ સુખ છે. તો આ બીજી રચના છે, એમાં એણે અલગ અલગ દ્રશ્ય ચિત્રો આપ્યા છે અને દરેક દ્રશ્ય ચિત્રની સાથે એક ઉંમર પણ સંકળાયેલી છે. ગીત જેમ જેમ આગળ વધશે એમ ઉંમર પણ વધતી જશે. સાંભળીએ. રમકડું લઈ મન ગમતું માના ખોળે હસતું રમતું મીઠા હાલરડા સાંભળતું માની સામે જોતું જોતું બાળક ઊંઘી જા મને તો સુખ એમાં દેખા